થી આવો છો? મણિનગર. તમને શું તકલીફ હતી? ઢીચણની તકલીફ હતી, દુખતું હતું એનાથી મને બરાબર. વધારે. ઘૂંટણની સોજો. તકલીફ, હાજી, ઘૂંટણની તકલીફ અને સોજા કેટલા સમયથી હતા? છેલ્લા વર્ષથી હતું. બરાબર. 1 વર્ષથી તમને ઘૂંટણની તકલીફ હતી, એની સારવાર તમે બીજે કરાવેલી? એ પહેલા કરાવેલી, પણ અમૃતાલયમાં આવ્યા પછી દવા કરવાથી ઘણું સારું થયું છે. બરાબર. અમારી દવા લીધે આપને કેટલો સમય થયો? આમ તો મહિનો જ થયો, બરાબર. આયા 1.5-2 મહિના પછી આવ્યા, પણ એનાથી ઘણું સારું. અમારી દવાથી તમને રિઝલ્ટ મળ્યું છે. ઘૂંટણના કારણે તમને શું તકલીફ પડતી? આ દાદરા ચડવા ઉતરવામાં, બેસવા ઉઠવામાં અત્યારે ટોટલી તકલીફ તમારી દૂર થઈ ગઈ. સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. સાથે સુહાની બેન છે, એમને પણ રિઝલ્ટ મળ્યું છે. આપ ક્યાંથી આવો છો? બેરામપુરા. બેરામપુરાથી. તમને શું તકલીફ હતી? મને ખાવાની રુચિ નહોતી, ખોરાક પચતો નહોતો, એસિડિટી થઈ જતી હતી. બરાબર. તમને આ તકલીફ કેટલા સમયથી હતી? ખાસું 3-4 મહિનાથી એની સારવાર તમે બીજે કરાવેલી? નથી કરાવી, એની સારવાર નથી કરાવી. અહીંયા જ આવ્યા? અહીંયા જ અમારી દવા લીધે કેટલો સમય થયો? મહિનો થયો. 1 મહિનાની અંદર કેવું છે? ઘણું સારું છે. મને એ તકલીફ બંધ જ થઈ ગઈ, સંપૂર્ણ. સંપૂર્ણ